ગઝલ સમ્રાટ જગજીત સિંહની આજે 83મી જન્મજયંતિ છે. જગજીત સિંહનું નામ આમ તો કોઈ એવા વ્યક્તિ નથી કે જેને ના ખબર હોય. હવે કોલેજના નાના મોટા મેળાવડા હોય કે પછી લોકોની સામે વિનંતી કરીને ગીતો ગાવાની વાત હોય, એમનું કૌશલ્ય છે એમના મખમલી અવાજ અને હિન્દી સિનેમામાં ગઝલોમાં જે ઓળખ અપાવી છે એ તો એક અલગ જ સ્થાન છે. ચાહે પછી ચિઠ્ઠીના કોઈ સંદેશો હોય, હોશ વાલો કો ખબર ક્યાં હોય કે પછી હોઠો સે છુલો તુમ, જગજીત સિંહના અવાજમાં આ ગઝલો છે એ સદાબહાર બની ગઈ છે. જગજીત સિંહના અવાજનો જાદુ એ વાત પરથી આપણે લગાવી શકાય કે એકવાર એક પાયલટે એમના અવાજમાં ગીત સાંભળવા માટે પોતાની જે ફ્લાઇટ હતી એનું અડધી કલાક માટે લેન્ડિંગ નહોતું કર્યું. હવે આખી વાત શું છે એ હું તમને જણાવું. એટલે એકવાર જગજીત સિંહના ગીતોને કારણે દિલ્હી એરપોર્ટ પર એમની ફ્લાઇટ છે એ અડધો કલાક મોડું થયું. વાસ્તવમાં થયું એવું કે પાકિસ્તાન ઇન્ટરનેશનલ એરપોર્ટથી દિલ્હી જવા માટેની જે ફ્લાઇટ હતી એ ફ્લાઇટના સ્ટાફે જગજીત સિંહને જોયા અને એમને વિનંતી કરી કે અમારે તમારા ગીતો અને ગઝલો સાંભળી છે. હવે જગજીત સિંહ ત્યારે એમને ના ના પાડી શક્યા, એમણે ગઝલોને ગાવાનું શરૂ કર્યું અને આ જોઈને પાયલોટે દિલ્હીના કંટ્રોલ રૂમને ફોન કર્યો અને અડધો કલાક માટે લેન્ડિંગ રોકાવાની પરવાનગી માગી. પરવાનગી પણ મળી ગઈ એમની. અને વિચાર કરો કે જ્યારે આવા મશહૂર ગીતો જ્યારે વાગતા હોય ત્યારે ચાહે ફ્લાઇટ લેફ્ટનન્ટ હોય કે પછી ફ્લાઇટના પાયલટ હોય એ બધાએ જ અડધો કલાકથી એ વધારે આકાશમાં વિતાવ્યો હતો. અને વાત આટલે જ નથી અટકતી, સ્વર કોકિલા લતા મંગેશકરજી છે એ પણ જગજીત સિંહના એટલા મોટા ફેન હતા કે જ્યારે પણ એમનો શો હતો ત્યારે ટિકિટ ખરીદીને સ્પેશિયલી એમને સાંભળવા જતા હતા. તો આજે જગજીત સિંહની જ્યારે બર્થ એનિવર્સરી છે ત્યારે યાદ કરવા તો બને છે. અને તમારી એમની ફેવરિટ ગઝલ કે પછી ગીત કેવું છે એ ડેફિનેટલી કોમેન્ટ કરજો.